હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીએ 3 ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કઈ સંસ્થા દ્વારા ગ્લોબલ પ્રાઇમ સિટીઝ ઇન્ડેક્સ આની રેન્કિંગ જાહેર કરવામાં આવેલી છે? તો ક્વેશ્ચન એવો છે કે આ રેન્કિંગ કોણે જાહેર કરી છે, કઈ સંસ્થાએ જાહેર કરેલી છે? રેન્ક કોનો શું આવ્યો એવું કઈ નથી કે ભાઈ આ રેન્કિંગ છે, બરાબર, આ કઈ સંસ્થાએ જાહેર કરેલી છે, મારો ક્વેશ્ચન એવો છે. તો આ જે રેન્ક જાહેર કરી છે એ સંસ્થાનું નામ છે નાઇટ ફ્રેન્ક. ઓપ્શન ડી અહીંયા આપણો આન્સર થશે. નાઇટ ફ્રેન્ક નામની સંસ્થા છે, એને આ રેન્કિંગ જાહેર કરી છે હમણાં જ. તો હવે રેન્કિંગ વિશે થોડી ઘણી વાર્તા કરી લઈએ. તો રેન્કિંગ ની અંદર છે ભારતના કેટલા શહેરોનો સમાવેશ થયેલો? તો રેન્કિંગ ની અંદર ભારતના કુલ 3 શહેરોનો સમાવેશ થયેલો. કયા કયા? તો કે મુંબઈ, બેંગ્લોર અને દિલ્હી. મુંબઈ, બેંગ્લોર અને દિલ્હી આ 3 ભારતના શહેરો છે જેનો આ રેન્કિંગમાં સમાવેશ થયેલો. સારું પરફોર્મન્સ કોનું સૌથી સારું? તો ભારતની અંદર વાત કરીએ તો સૌથી સારું પરફોર્મન્સ આમાં મુંબઈનું છે. ત્યાંથી આગળ જઈએ તો બેંગ્લોરનું અને એના પછી દિલ્હીનું. મુંબઈ 22મા ક્રમે, બેંગ્લોર 27મા ક્રમે અને દિલ્હી છે એ 36મા ક્રમે આમાં રહેલું છે. ઓકે. હવે વૈશ્વિક લેવલે વાત કરીએ તો સૌથી સારું પ્રદર્શન કોનું છે? તો કે દુબઈનું. સૌથી ખરાબ પ્રદર્શન કોનું વૈશ્વિક લેવલે? તો કે વેલિંગ્ટનનું. વોશિંગ્ટન નહીં હો, યાદ રાખજો, વેલિંગ્ટન. બરાબર. ત્યાંથી આગળ જઈએ તો હવે આવે છે નેક્સ્ટ ક્વેશ્ચન. બીએસએફ નો હાલમાં કેટલામો સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલી? તો હાલમાં જ બીએસએફ છે એનો 58મો સ્થાપના દિવસ ઉજવાયેલો. ઓપ્શન એ અહીંયા આપણો આન્સર થશે. હાલમાં જ બીએસએફ નો 58મો સ્થાપના દિવસ છે 1 ડિસેમ્બરે ઉજવાયેલો. ક્યારે ઉજવાયેલો? તો કે 1 ડિસેમ્બરે બીએસએફ નો સ્થાપના દિવસ હતો. 1 ડિસેમ્બર 1965 ના રોજ બીએસએફ ની સ્થાપના થયેલી. બોર્ડર સિક્યુરિટી ફોર્સ આ એનું પૂરું નામ છે. બરાબર. બીએસએફ ના ડાયરેક્ટર જનરલ કોણ છે અત્યારે? પંકજ કુમાર સિંઘ છે. ઓકે. અને મુખ્ય મથક નવી દિલ્હીમાં છે. અને બાકી ઇન્ડિયન એરફોર્સ નો 90મો સ્થાપના દિવસ હમણાં જતો રહ્યો, બરાબર, એ 8 ઓક્ટોબરે હતો. નેક્સ્ટ વાત કરીએ ઇન્ટરનેશનલ ડે ઓફ પર્સન વિથ ડિસેબલ. ઇન્ટરનેશનલ ડે ઓફ પર્સન વિથ ડિસેબલ. તો આની ઉજવણી ક્યારે થઈ હતી? તો આ દિવસ છે 3 ડિસેમ્બરે ઉજવાય છે. તો આન્સર આવશે 3 ડિસેમ્બર. ઓપ્શન સી અહીંયા આપણો આન્સર થશે. 3 ડિસેમ્બરે ઇન્ટરનેશનલ ડે ઓફ પર્સન વિથ ડિસેબલ ની ઉજવણી કરવામાં આવેલી. 1992માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો. આ દિવસને આંતરરાષ્ટ્રીય વિકલાંગ દિવસ પણ કહેવાય છે. ઓકે. અને આની થીમ શું છે? થીમ છે ટ્રાન્સફોર્મેટિવ સોલ્યુશન ફોર ઇન્ક્લુઝિવ ડેવલપમેન્ટ, ધ રોલ ઓફ ઇનોવેશન ઇન ફ્યુએલિંગ એન્ડ એક્સેસિબલ એન્ડ ક્વાઇટેબલ વર્લ્ડ. થોડીક લાંબી થીમ છે, પરીક્ષામાં આવવાની સંભાવના ઓછી છે. 2 પોઈન્ટ યાદ રાખો તો પણ ચાલશે. સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયેલો, કોણ ઉજવે? સંયુક્ત રાષ્ટ્ર. અને બાકી ક્યારે ઉજવાય છે? 3 ડિસેમ્બરે. બસ આટલું યાદ રાખો, ઘણું થઈ ગયું. મિસ અર્થ નું ટાઇટલ કોને મળેલું આમાં? હાલમાં જ મિસ અર્થ આ 2022 નું ટાઇટલ કોણે મેળવેલું? તો મીના સુ ચોઈ નામના વ્યક્તિએ મેળવેલું છે. બરાબર. તો કયા દેશના છે? તો કે સાઉથ કોરિયાના છે. મીના સુ ચોઈ. મીના જોઈને આપણને એમ લાગે ગુજરાતના, શું કહેવાય, ભારતના હશે, પણ યાદ રાખજો ભારતના નથી હો. સુ ચોઈ દેખાય ને પાછળ, કોરિયન નામ છે. તો મિસ અર્થ નું ટાઇટલ છે હાલમાં મીના સુજોએ મેળવેલું છે, સાઉથ કોરિયાના છે. થોડાક આવા અગત્યના ટાઇટલ છે, હું તમને રિવાઇઝ કરાવી દઉં. આમાં બહુ વધારે યાદ રાખવા જેવું છે નહીં, બરાબર. થોડા ઘણા અગત્યના આવા બધા જે મિસ રિલેટેડ ટાઇટલ ડિક્લેર થયા છે તો એ થોડીક ચર્ચા કરી લઈએ. એક મિસ અર્થ જોઈ લીધું, મીના સુચોઈ, સાઉથ કોરિયાના. મિસ ફાયર ટાઇટલ કોને મળેલું 2022 માટે? તો એન્ડ્રિયા એગ્યુલેરા છે એમને મળેલું. અને કયા દેશના છે? તો કે કોલંબિયાના છે. મેઇનલી 2 જ ક્વેશ્ચન આવશે આમાંથી આવશે. તો કયા દેશના છે તો કોને મળેલું? બરાબર. 2 માંથી જ ક્વેશ્ચન નીકળશે. એનાથી વધારે બહુ યાદ રાખવાની જરૂર નથી કે પેલું કોને મળ્યું. એટલું બધું બહુ હિસ્ટ્રીમાં જવાની જરૂર નથી આમાં. ઓકે. મિસ યુનિવર્સ હોય, મિસ વર્લ્ડ હોય, એ બધા પોઈન્ટમાં આપણે થોડુંક ડિટેલમાં જીકે કરીએ તો બરાબર છે. બાકી આવા પોઈન્ટમાં બહુ કરવાની જરૂરિયાત નથી. મિસ વોટરનું ટાઇટલ કોને મળેલું? તો નદીમ એયુબ છે, બરાબર, નદીમ એયુબ એમને મળેલું. એ કયા દેશના છે? તો કે પેલેસ્ટાઇનના છે. અને મિસ એરનું ટાઇટલ કોને મળેલું? તો કે શેરિડન મોર્ટેલોકને. અને એ કયા દેશના છે? તો કે ઓસ્ટ્રેલિયાના. આ 4-5 પોઈન્ટ યાદ રાખી લો, આમાંથી તમારા 4 ક્વેશ્ચન બની જાય. નેક્સ્ટ ક્વેશ્ચન છે હાલમાં જ ઇન્ટરનેશનલ લુસોફોન ફેસ્ટિવલ છે, આની ઉજવણી ભારતના કયા રાજ્યમાં કરવામાં આવેલી? ઇન્ટરનેશનલ લુસોફોન ફેસ્ટિવલ ભારતના કયા રાજ્યમાં હાલમાં ઉજવાયેલો? તો આ લુસોફોન ફેસ્ટિવલ ગોવામાં ઉજવાશે. આંતરરાષ્ટ્રીય કક્ષાનો ફેસ્ટિવલ છે. અને ઓપ્શન સી આન્સર આવશે. ગોવામાં આ ફેસ્ટિવલ ઉજવવાનો છે. આની ઉજવણી ગોવામાં કરવામાં આવશે. કુલ 3 થી
6 ડિસેમ્બર દરમિયાન આ ફેસ્ટિવલ ગોવામાં ઉજવાશે. આ કોના સહયોગથી ઉજવાશે? એક તો વિદેશ મંત્રાલય, બરાબર, અને ઇન્ડિયન કાઉન્સિલ ઓફ કલ્ચરલ રિલેશન બંને મળીને ગોવામાં આની ઉજવણી કરશે. થોડાક અગત્યના બીજા ફેસ્ટિવલ પણ જોઈ લઈએ. હમણાં ચર્ચામાં છે છેલ્લા એકાદ મહિનાની અંદર. એક તો નાગાલેન્ડમાં 23મો હોર્નબિલ ફેસ્ટિવલ, આ પણ હાલમાં જ ઉજવાયેલો, બરાબર. અને બાકી સંગાઈ મહોત્સવ મણિપુરમાં હમણાં ઉજવાયેલો હતો. આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવ એ હરિયાણામાં ઉજવાયેલો હતો. અને બાળી જાત્રા મહોત્સવ આ પણ હમણાં જ થયેલો હતો, નવેમ્બરની વાત છે, ઓડિશાની અંદર. આ બધા અગત્યના પોઈન્ટ છે જે તમારે પરીક્ષા માટે યાદ રાખવાના છે. નેક્સ્ટ વાત કરીએ હવે ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝ ઉપર આવી જઈએ તો ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં જ ગ્રેટ બેરિયર રીફ ને વર્લ્ડ હેરિટેજ સાઇટ છે એનો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે નામાંકિત કરવામાં આવેલી છે. ગ્રેટ બેરિયર રીફ છે કયા દેશમાં આવેલું છે? તો ગ્રેટ બેરિયર રીફ છે એ ઓસ્ટ્રેલિયાની અંદર આવેલું છે. વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો નથી મળ્યો, એના માટે નામાંકિત છે, લિસ્ટિંગ થયું છે એનું. તો ઓસ્ટ્રેલિયાનું છે, આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. હાલમાં ભારતની અંદર વર્લ્ડ હેરિટેજ સાઇટની સંખ્યા કેટલી? તો કે 40, બરાબર. અને ગુજરાતમાં કેટલી? ગુજરાતમાં છે 4, બરાબર. આ બધા અગત્યના પોઈન્ટ યાદ રાખીશું. 4 કઈ કઈ છે એ પણ જાણી લઈએ. એક તો ચાંપાનેર, રાણકી વાવ, બરાબર, અમદાવાદ અને ધોળાવીરા. આ 4 છે ભારતની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, બરાબર. અને 40મું ધોળાવીરા બનેલું, એની સાથે કયું બનેલું હતું? પહેલા 38 હતી, 2 નવી બની હતી લાસ્ટ ટાઈમ, બરાબર, ધોળાવીરા અને એની સાથે રામપ્પા મંદિર તેલંગાણાનું. આ બંને લાસ્ટ યર હમણાં જ બનેલી હતી, લેટેસ્ટ, બરાબર. તો આ બધું યાદ રાખીશું. નેક્સ્ટ ક્વેશ્ચન ઉપર આવી જઈએ હવે. હાલમાં જ ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયા, બરાબર, એમના દ્વારા કયા પ્રાણીને ફૂડ એનિમલ જાહેર કરવામાં આવ્યું છે? તો હિમાલયન યાક છે એને ફૂડ એનિમલ જાહેર કરવામાં આવેલું. તો ત્યાંના લોકો છે, બરાબર, આ પ્રાણીનું દૂધ પણ વેચી શકશે અને માંસ પણ વેચી શકશે. શું કામ? તો કે આને હવે ફૂડ એનિમલ જાહેર કરી દેવામાં આવેલું છે, બરાબર. ત્યાંથી આગળ જઈએ. હાલમાં જ ભારતીય સેના દ્વારા વિદેશી ડ્રોનને પકડવા માટે તેમજ શોધવા માટે નીચેનામાંથી કોને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે? તો વિદેશી ડ્રોનને પકડવા માટે તેમજ એને શોધવા માટે બાજ અને કૂતરાને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે, બરાબર. કોણ આપે છે? તો કે ભારતીય સેના. ઓકે, તો આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખવાના છે. ઓકે, નેક્સ્ટ છે ઉત્તરાખંડના રાજ્યની સરકાર છે એને રાજ્યના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિયુક્તિ કરી છે? તો પ્રસૂન જોશીની નિયુક્તિ કરવામાં આવી છે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે. એનડીટીવીના પ્રસિદ્ધ પત્રકાર એમણે હાલમાં રાજીનામું આપી દીધું. એમનું નામ શું છે? રવીશ કુમાર. મોસ્ટલી તમે આ સોશિયલ મીડિયામાં જોઈ જ લીધું હશે કે રવીશ કુમાર છે એમણે એનડીટીવીમાંથી રાજીનામું આપી દીધું. રીઝન શું હતું? તો કે અદાણી ગ્રુપ છે, બરાબર, એમણે આ આખી કંપની ખરીદી લીધી, બરાબર. અને એ એવું માને છે, બરાબર, જે થોડું ઘણું સત્ય પણ છે કે ભાઈ એનડીટીવી છે, બરાબર, એ હવે ગવર્મેન્ટ હેન્ડલ કરશે, બરાબર. તો મોસ્ટલી છે અત્યારે મીડિયાની અંદર એવું જ છે, બધો કંટ્રોલ અત્યારે મોટા ભાગનો ગવર્મેન્ટ પાસે છે. ઓકે, તો એનડીટીવીના પત્રકારે આ માટે રવીશ કુમાર જે છે એમણે રાજીનામું આપી દીધું છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ તો એનડીટીવીના તમામ શેર કઈ કંપનીને ખરીદી દીધા? તો મેં તમને વાત કરી એમ અદાણી બીસીપીએલ નામની કંપની છે, એણે 99.5% જેટલા એનડીટીવીના શેર ખરીદી લીધા, બરાબર. નેક્સ્ટ વાત કરું તો ઇન્ટરનેશનલ જેગુઆર ડે ની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? તો ઇન્ટરનેશનલ જેગુઆર ડે છે, બરાબર, એ 29મી નવેમ્બરે ઉજવાયેલો. જેગુઆર શું છે? આમ તમે જો ને તો તમને ચિત્તા જેવું જ પ્રાણી લાગે, પણ જેગુઆર છે, બરાબર, એને ચિત્તો ના કહેવાય. ચિત્તા જેવું એક પ્રાણી છે, થોડુંક હાઇટમાં ને એમાં નાનું હોય, તો એ ટાઈપનું પ્રાણી છે. દેખાવમાં આખું ચિત્તા જેવું જ લાગે. ચિત્તો તો જોયેલો જ હશે બધાએ. હમણાં ચિત્તા લઈ આવ્યા ને આપણે નામીબિયાથી, બરાબર. તો નેક્સ્ટ વાત કરીએ હવે. હાલમાં જ કેન્દ્રીય મંત્રી આર.કે. સિંઘ એમના દ્વારા કયા રાજ્યમાં 10 મોબાઈલ હેલ્થ ક્લિનિક ડોક્ટર આપકે દ્વારા શરૂ કરવામાં આવેલા છે? એકચ્યુઅલમાં એક વેન છે, વેનમાં આખું મોબાઈલ હેલ્થ કેર ક્લિનિક શરૂ કરવામાં આવેલું છે અને એને નામ આપેલું છે ડોક્ટર આપકે દ્વારા. ઓકે, તો આર.કે. સિંઘે આનું ઉદ્ઘાટન કરેલું. કયા રાજ્યમાંથી કરેલું? તો કે બિહારમાંથી. તો આન્સર આવશે બિહાર. તો અહીંયા સમાપ્ત કરીએ 3 ડિસેમ્બરનો વિડીયો. મળીએ થોડી ક્ષણમાં 4 ડિસેમ્બરના વિડીયો સાથે, બરાબર. હવે 2 વિડીયો બાકી, 4 અને 5મી ડિસેમ્બરના. એ પછી આપણે હવે 6ઠ્ઠી અને 7મી ડિસેમ્બરનો જે વિડીયો છે આવતીકાલે પબ્લિશ કરશું 7 ડિસેમ્બરે, બરાબર. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.